SY Bcom Sem 4 Cost Accounting Chapter number 1 Unit Costing. Hello and welcome to my channel Bcom Easy Learning. આજે આપણે કોસ્ટ અકાઉન્ટનું ચેપ્ટર નંબર 1 યુનિટ કોસ્ટિંગ કરવાના છીએ. આ ચેપ્ટર ઇઝી છે અને સિમ્પલ છે. આ ચેપ્ટરમાં આપણે એક સ્ટેટમેન્ટ બનાવવાનું હશે. બસ આ ચેપ્ટર એક્ઝામમાં 20 માર્ક્સમાં આવે છે. આમાં થિયરી એટલી બધી નથી આવતી, પ્રેક્ટિકલ સમ્સ જ મોસ્ટ ઓફ હોય છે. એટલે આપણે આના પ્રેક્ટિકલ સમ્સ પર વધારે ફોકસ કરશું, થિયરીમાં ઓછું. સો હવે આપણે સૌથી પહેલાં તો આ જોઈએ કે યુનિટ કોસ્ટિંગના બીજા બે નામ આપ્યા છે, સિંગલ કોસ્ટિંગ અને આઉટપુટ કોસ્ટિંગ. Unit costing is also known as single costing or output costing. Next, આપણે unit costing નો meaning જોઈ લઈએ. Unit costing means ascertainment of cost per unit, per kilo, per ton or per meter or liter, etc. આપણે યુનિટ કોસ્ટિંગને પર યુનિટમાં કે પર કિલોમાં જોઈએ છીએ કે 1 કિલો કે 1 યુનિટ બનાવવામાં આપણો કેટલો કોસ્ટ લાગે છે, કેટલો એક્સપેન્સ આપણે કરીએ છીએ આના ઉપર. આ ઇમ્પોર્ટન્ટ છે ને આના ઉપરથી જ આપણે આપણી સેલિંગ પ્રાઇસ નક્કી કરી શકીએ કે 1 યુનિટ કે 1 કિલો આ વસ્તુ બનાવવા માટે આટલી કોસ્ટ આપણી લાગે છે, તેમાં આટલો પ્રોફિટ એડ થઈને આપણે સેલ પ્રાઇસ ડિસાઇડ કરી શકીએ. યુનિટ કોસ્ટિંગ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, પ્રેક્ટિકલ છે. While preparing cost sheet, following points should be kept in mind. હવે કોસ્ટ શીટ જે આપણે આ ચેપ્ટરમાં બનાવવાની છે એમાં આપણે કયા કયા પોઈન્ટ્સને કન્સિડર કરશું એ પોઈન્ટ્સ આપ્યા છે અહીંયા. હવે એનું જે છે એ બધું એક ફોર્મેટ છે કે સ્પેસિમેન છે એ કોસ્ટ શીટનું. આ એનું એક્સપ્લેનેશન આપ્યું છે અને આપણે એક ફોર્મેટમાં પ્રોપરલી ગોઠવવાનું છે. એટલે જો તમને કોન્સેપ્ટ સમજાઈ જાય તો પછી ફોર્મેટમાં આ બધું આવશે જ. હવે આપણે ભેગું કરી ફોર્મેટ જોઈ લઈએ કે સ્પેસિમેન કયો કે ફોર્મેટ કયો એક જ વસ્તુ છે એ આપણે જોઈ લઈએ. અને સાથે સાથે આપણે આપણું થઈ જશે એક્સપ્લેનેશન આનું. સ્પેસિમેન કંઈક આવી રીતે આપણે ડ્રો કરવાનું હશે, પર્ટિક્યુલર્સ અને આ 4 અમાઉન્ટ માટેના કોલમ. હવે સૌથી પહેલાં તો આપણે એનું હેડિંગ શું લખશું એ જોઈ લઈએ. બરાબર છે, તો હેડિંગ આપણું કંઈક આવી રીતે હશે. Cost sheet and estimated cost sheet of blanks for the year blanks and blanks. આ આપણું હેડિંગ હશે સ્પેસિમેનનું. તમે હેડિંગ, પર્ટિક્યુલર અમાઉન્ટ રૂપીસ અને બોક્સને એ બધું એ પ્રોપરલી તમારે એક્ઝામિનેશનમાં બનાવવાનું, હેડિંગ પ્રોપરલી આપવાનું એનું, જેનાથી આપણે માર્ક્સ કટ કરવાનો એને કોઈ ચાન્સ ના રહે. સો આ એનું હેડિંગ તમે આવી રીતે લખી શકો છો, કોસ્ટ શીટ એન્ડ એસ્ટિમેટેડ કોસ્ટ શીટ ઓફ બ્લેન્ક્સ ફોર ધ યર
બ્લેન્ક એન્ડ બ્લેન્ક મીન્સ સમથિંગ અહીંયા કંઈ પણ નામ આપ્યું હોય, મિસ્ટર શાહ છે કે મિસ્ટર મકવાણા છે કે મિસ્ટર મહેતા છે કે કંઈ પણ આપ્યું હશે કે કોઈ કંપની લિમિટેડ આપ્યું હશે તો એ તમારે અહીંયા નામ લખવાનું. અને 2 યર આપ્યા હશે. પહેલું યર આપણી કરંટ યર આપવાનું અને બીજા અહીંયા તમારે એસ્ટિમેટેડ જેની તમારે કોસ્ટ શીટ બનાવવાની છે એ યર આપવાનું. પછી અહીંયા આપણું પર્ટિક્યુલર, હવે અહીંયા તમારે યર લખવાનું અને અહીંયા બ્રેકેટમાં યુનિટ પ્રોડ્યુસ લખવાનું. અહીંયા સેમ જ રહેશે, યર અને યુનિટ પ્રોડ્યુસ. અહીંયા યર તમારા ફિગર્સમાં અને યુનિટ તમારે જેટલા આપ્યા હોય ક્વેશ્ચનમાં જે યર આપ્યો હોય એ રીતે તમારે લખવાનું. યર ને બ્રેકેટમાં યુનિટ પ્રોડ્યુસ. યુનિટ પ્રોડ્યુસ આપણે અહીંયા એટલા માટે લખીએ છીએ કે આપણે પર યુનિટ આપણે ગોતવાનું છે, તો ટોટલ આપ્યું હશે તો એનો અહીંયાથી આપણે યુનિટ્સ ઇઝીલી મળી જશે કે વારે વારે આપણે ક્વેશ્ચનમાં નહીં જોવું પડે કેટલા યુનિટ્સ આપ્યા છે. તો એ આપણે ઇઝી રહે એટલા માટે આપણે અહીં યુનિટ પ્રોડ્યુસે લખીએ છીએ યરની બાજુમાં. હવે આ એક યરમાં તમારે 2 કોલમ જોશે, 2 માટે. હવે એમાં પહેલી કોલમમાં આપણે ટોટલ, બીજી કોલમમાં પર યુનિટ. અહીંયા સેમ જ ટોટલ પર યુનિટ. અહીંયા રૂપીસ લખવાનું. આ તમારું મેઇન છે કે આ બોક્સ તમારે બનાવવાનું, આ હેડિંગ્સ પ્રોપર આપવાના, આ હેડિંગ પ્રોપરલી આપવાનું, આ એ બધું પ્રોપરલી લખવાનું એક્ઝામમાં. હજી જોઈએ તો બોક્સમાં અહીંયા ઉપર નીચે તમે આમ વર્ટિકલ લાઇન, હોરિઝોન્ટલ લાઇન્સ પણ આપી શકો છો. હવે આપણે આના એક્સપ્લેનેશન પ્રમાણે આપણે સ્પેસિમેન ફોર્મેટ જોઈ લઈએ સાથે સાથે. તો હવે અહીંયાનો પોઈન્ટ કયો છે? સૌથી પહેલાં, while preparing cost sheet following points should be kept in mind. કયા કયા પોઈન્ટ્સ આપણે માઇન્ડમાં રાખવાના છે કોસ્ટ શીટ બનાવવા ટાણે? એમાં ફર્સ્ટ છે પ્રાઇમ કોસ્ટ ઇઝ ઇક્વલ્સ ટુ કન્ઝપ્શન ઓફ રો મટીરિયલ પ્લસ ડાયરેક્ટ લેબર પ્લસ ડાયરેક્ટ એક્સપેન્સીસ. પ્રાઇમ કોસ્ટનો આ ફોર્મ્યુલા છે કે કન્ઝપ્શન ઓફ રો મટીરિયલ પ્લસ ડાયરેક્ટ લેબર પ્લસ ડાયરેક્ટ એક્સપેન્સીસ. એ હવે આપણે ફોર્મેટમાં એ જ રીતે લખવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ ડાયરેક્ટ મટીરિયલ, સેકન્ડ direct labor or wages, થર્ડ હશે આપણું ડાયરેક્ટ એક્સપેન્સ. અહીંયા સામે જે અમાઉન્ટ આપી હોય એ પ્રમાણે લખવાની રહેશે. આપણે ફોર્મેટ કરીએ છીએ તો અમાઉન્ટમાં તો હવે કાંઈ આવશે નહીં હમણાં તો. હવે આ તો નહીંનો ટોટલ આવશે અહીંયા પ્રાઇમ કોસ્ટ. સાથે સાથે અહીંયા તમે ટોટલ લખો એટલે અહીંયા તમારે એક લાઈન આમ કરવાની એટલે ખબર પડે કે આ તમે ટોટલ કર્યું છે. આપણે અહીંયાથી જે આ સ્ટેપ હતો એ આપણે ફોર્મેટમાં મૂક્યો. હવે આપ્યું છે આમાં કન્ઝપ્શન ઓફ રો મટીરિયલ કેવી રીતે ફાઇન્ડ કરવાનું. અને તમે કન્ઝપ્શન ઓફ રો મટીરિયલને ડાયરેક્ટ મટીરિયલ પણ કહી શકો છો.
એટલે આપણે અહીંયા ફોર્મેટમાં ડાયરેક્ટ મટીરિયલ લખ્યું છે. તો હવે કેવી રીતે આપણે ફાઇન્ડ કરશું? ઓપનિંગ સ્ટોક પ્લસ પરચેસ. હવે આ પરચેસ તમારે ગુડ્સ રિટર્નને માઇનસ કરીને પછીથી પરચેસ આવે એ તમારે અહીંયા એડ કરવાનું છે. એક્સપેન્સીસ ફોર બાઇંગ પ્લસ કરવાના છે. પછી કેવા હોય, જેમ કે કેરેજ ઇનવર્ડ છે, ઓક્ટ્રોય છે, એવા બધા જે મટીરિયલને પરચેસ કરવા માટે એક્સપેન્સ લાગે એ તમારે પ્લસ કરવાના છે. અને આ ત્રણેયનો પ્લસ થઈ જાય, ઓપનિંગ સ્ટોક, પરચેસ ને એક્સપેન્સીસ ફોર બાઇંગ. આ ત્રણેયનો પ્લસ કરીને એમાંથી આપણે ક્લોઝિંગ સ્ટોક રો મટીરિયલનો માઇનસ કરવાનો છે. એટલે આપણે આવશે ડાયરેક્ટ લેબર કે પછી કન્ઝપ્શન ઓફ રો મટીરિયલ. હવે નેક્સ્ટ, બાય એડિંગ ફેક્ટરી ઓવરહેડ્સ ટુ પ્રાઇમ કોસ્ટ વી ગેટ ફેક્ટરી કોસ્ટ. While determining factory cost, realization from factory scrap should be deducted. હવે આપણે જોવાનું છે કે ફેક્ટરી ઓવરહેડ્સ છે એ આપણે પ્રાઇમ કોસ્ટમાં પ્લસ કરવાના છે અને એમાંથી જે સ્ક્રેપ્ડ હોય આપણું ફેક્ટરીનું એ ફેક્ટરી કોસ્ટમાંથી માઇનસ કરવાનું છે. સો આપણે અહીંયા પ્રાઇમ કોસ્ટ છે એમાં આપણે ફેક્ટરી ઓવરહેડ્સ એટલે એક્સપેન્સીસ, ફેક્ટરી એક્સપેન્સીસ તમે કહી શકો છો, બટ આ ચેપ્ટરમાં વધારે ઓવરહેડ્સ લખેલું હશે. સો આપણે વધારે ઓવરહેડ્સનો જ યુઝ કરશું. હવે અહીંયા પ્રાઇમ કોસ્ટની સાથે આપણે એડ કરવાનું છે ફેક્ટરી ઓવરહેડ્સ. ફેક્ટરી ઓવરહેડ્સ એટલે આપણે આનો પ્લસ કરશું એટલે આપણે મળશે ફેક્ટરી કોસ્ટ. બરાબર છે. અહીંયા સિમ્પલ ટોટલ નેક્સ્ટ ફેક્ટરી કોસ્ટ આપણે મળી ગઈ છે. હવે ઇન ફેક્ટરી કોસ્ટ એડ ઓફિસ એન્ડ એડમિનિસ્ટ્રેટિવ ઓવરહેડ્સ. The total represents cost of production or office cost. હવે આપણે જે ફેક્ટરી કોસ્ટ આવ્યું એમાં એડ કરવાનું છે ઓફિસ એન્ડ એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સને કે ઓવરહેડ્સને, ઓફિસ એન્ડ એડમિનિસ્ટ્રેટિવ ઓવરહેડ્સને. પછી બેનો પ્લસ કરી જે આન્સર આવે એ આપણે કોસ્ટ ઓફ પ્રોડક્શન કે ઓફિસ કોસ્ટ આને આપણે કહીશું આન્સર. સો ફોર્મેટ આપણે જોઈ લઈએ. Office and administrative overheads. ઓફિસ અને એડમિનિસ્ટ્રેટિવ ઓવરહેડ્સ આપણે ફેક્ટરી કોસ્ટમાં પ્લસ કરવાની છે એટલે આપણે મળશે કોસ્ટ ઓફ પ્રોડક્શન. અહીંયા પાછું આપણે ટોટલ કરીએ છીએ એટલે અહીંયા એક સિમ્પલ લાઈન કરવાની. નેક્સ્ટ હવે આપણે જે કોસ્ટ ઓફ પ્રોડક્શન મળ્યું એમાં આપણે નેક્સ્ટ શું કરવાનું છે એ જોઈ લઈએ. એડ ઓપનિંગ સ્ટોક ટુ ઓફ ફિનિશ ગુડ્સ ઇન પ્રોડક્શન કોસ્ટ એન્ડ સબટ્રેક્ટ ક્લોઝિંગ સ્ટોક ઓફ ફિનિશ ગુડ્સ ફ્રોમ ઇટ. Total amount thus arrived is the cost of production for goods sold. કે આપણે એને શોર્ટમાં કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ COGS કહીએ, કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ. હવે આપણે જે કોસ્ટ ઓફ પ્રોડક્શન આવ્યું એમાં
એડ કરશું, પ્લસ કરશું ઓપનિંગ સ્ટોકને, અને એમાંથી માઇનસ કરશું ક્લોઝિંગ સ્ટોકને. હવે આ કર્યા પછી જે આપણો આન્સર આવે એને આપણે કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ કહેવાનું છે. કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ. નેક્સ્ટ આપણે શું આપ્યું છે જોઈ લઈએ. In cost account, closing stock of finished goods is valued at production cost. જી અહીંયા આપણે ખાલી ક્લોઝિંગ સ્ટોક કેટલા યુનિટ્સનો છે એ આપ્યું હશે કે એ મળી જશે આપણે. હવે એની જે ટોટલ અમાઉન્ટ ને પર યુનિટ આપણે જે લેવાના છે એ આપણે આના આન્સર પ્રમાણે લેવાના છે. કોસ્ટ ઓફ પ્રોડક્શનના આન્સર પ્રમાણે આપણે ક્લોઝિંગ સ્ટોકના અમાઉન્ટ લેવાની છે. Next, by adding selling and distribution expense in production cost of goods sold, okay, cost of goods sold, we get cost of sales or total cost. Selling expenses, if given per unit, should be calculated on units sold and not on units produced. હવે આપણે અહીંયા કોસ્ટ ઓફ ગુડ સોલ્ડમાંથી પ્લસ કરવાનું છે સેલિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન એક્સપેન્સને. સેલિંગ એન્ડ डिस्ट्रीब्यूशन ओवरहेड्स क्यों कि एक्सपेंस क्यों. एक्सपेंस હવે આ જે સેલિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન એક્સપેન્સ છે ને એ તમને જો પર યુનિટ કે તમારે ટોટલ આપ્યું હોય ને પર યુનિટ ફાઇન કરવાનું હોય તો આમાં તમારે પર યુનિટ જે અહીંયા આપણે લખ્યા હોય એ નથી લેવાના. અહીંયા તમારે સેલ કેટલા પ્રોડક્ટ કર્યા છે, સેલ કેટલા યુનિટ્સ કર્યા છે એ પ્રમાણે અહીંયા તમારે સેલિંગ ને ડિસ્ટ્રીબ્યુશન એક્સપેન્સમાં લખવાનું રહેશે. અને આ કર્યા પછી આપણે મળશે ટોટલ કોસ્ટ. ટોટલ કોસ્ટ આપણે મળશે. અહીંયા એક લાઈન આપણે કરવાની રહી ગઈ અને નેક્સ્ટ લાઈન આપણી આવશે અહીંયા. બરાબર છે. આ થાય પછી આપણે જોયું અહીંયા. હવે difference between sales and cost of sales કે total cost is either profit or loss. હવે આપણે અહીંયા સેલ્સ આપ્યું હોય તો અહીંયા એક બે લાઈન મૂકીને અહીંયા આપણે સેલ્સ લખશું. એટલે આ બેનો જે ડિફરન્સ આવે એ આપણે અહીંયા કાં તો એડ ઓર લેસ કરવાનો હશે. એ આપણો હશે પ્રોફિટ કે પછી લોસ. પ્રોફિટ હોય તો એમાં પ્લસ થાય, ટોટલ કોસ્ટમાં પ્લસ કરીએ પ્રોફિટ એટલે આપણે સેલ્સ મળે, અને ટોટલ કોસ્ટમાંથી લેસ લોસ હોય તો આપણે એને માઇનસ કરીએ તો અહીંયા આપણે મળે સેલ્સ. એટલે આ આપણો આન્સર હશે અહીંયા પ્રોફિટ કે લોસ. અહીંયા તમારે ઉપર નીચે બે સાઈડ લાઈન કરવાની, આ આપણું સેલ્સ છે. હવે આ ફોર્મેટમાં તમારે કાંઈ ચેન્જીસ નહીં આવે. કોઈ પણ સમ હોય એમાં ફોર્મેટ ઇમ્પ્લિમેન્ટ થશે, લાગુ પડી જ જશે.
હવે આપણે નેક્સ્ટ જોઈએ કે નેક્સ્ટ શું છે. હવે આ આપણે પ્રોફિટ કે લોસમાં લખીએ, બરાબર છે. હવે ફોલોઈંગ આઇટમ્સ આર નોટ ઇન્ક્લુડેડ ઇન કોસ્ટ શીટ. હવે આપણે એ જોઈ લઈએ કે કોસ્ટ શીટમાં કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ નથી કરવાની. સો એમાં આવશે તમારું ઇન્કમ ટેક્સ, પેનલ્ટી, ડોનેશન, ડાઉટફુલ ડેબ્ટ્સ, ગુડવિલ, પ્રિલિમિનરી એક્સપેન્સ, બેંક ચાર્जेस, શેર ડિબેન્ચર ડિસ્કાઉન્ટ, રિટર્ન ઓફ, લોસ ઓન સેલ ઓફ અસેટ. આવી બધી જે વસ્તુ છે એ તમારે કોસ્ટ શીટમાં ઇન્ક્લુડ નથી કરવાની. આ પોઈન્ટ ભાગ્યે જ કોઈક સમમાં આપ્યો હોય, બાકી આ પોઈન્ટ આપ્યો નથી હોતો સમમાં, એટલે આપણે ફોર્મેટમાં આને નથી લખ્યો. ઓપનિંગ સ્ટોક ઓફ સેમી ફિનિશ ગુડ્સ is added in prime cost and closing stock of semi-finished good is subtracted from prime cost. હવે આપણે જે અહીંયા પ્રાઇમ કોસ્ટમાં લી છે, આ જો સેમી ફિનિશ ગુડ્સનો ઓપનિંગ કે ક્લોઝિંગ સ્ટોક આપ્યો હોય તો એ આપણે પ્રાઇમ કોસ્ટમાં એડજસ્ટ કરવાની રહેશે. સેમી ફિનિશ ગુડ્સનો ક્લોઝિંગ કે ઓપનિંગ સ્ટોક એ આપણે પ્રાઇમ કોસ્ટમાં એડજસ્ટ કરશું. જો ઓપનિંગ હશે તો એને એડ કરશું અને ક્લોઝિંગ હશે તો એને લેસ કરશું પ્રાઇમ કોસ્ટમાંથી. અહીંયા આપણે નહીં કરીએ, અહીંયા ક્લોઝિંગ સ્ટોક લેવાનો છે અને ફિનિશ ગુડ્સનો લેવાનો છે. સ્પેસિફિકલી ફિનિશ ગુડ્સનો લેવાનો છે. સેમી ફિનિશ ગુડ્સનો હોય તો અહીંયા પ્રાઇમ કોસ્ટમાં એડજસ્ટ થશે. But if specifically mentioned is that this stock is valued at factory cost, then this stock should be appropriately added and deducted from factory cost. હવે એક્ઝામમાં કે ક્વેશ્ચનમાં તમને જો સ્પેસિફિકલી કીધું હોય કે તમારે ફેક્ટરી કોસ્ટમાં એને એડજસ્ટ કરવાનો છે સેમી ફિનિશ ગુડ્સને ના સ્ટોકને, તો જ તમારે ફેક્ટરી કોસ્ટમાં એને એડજસ્ટ કરવાનું, નહીંતર પ્રાઇમ કોસ્ટમાં જ કરવાનું. સેમી ફિનિશ ગુડ્સનો સ્ટોક છે જે એ બહુ આવતો નથી ક્વેશ્ચન્સમાં, બટ આ યાદ રાખવાનું છે તમારે. નેક્સ્ટ, ઇન ધીસ ચેપ્ટર એક્ઝામ્પલ્સ એન્ડ ક્વેશ્ચન્સ રિગાર્ડિંગ એસ્ટિમેટેડ કોસ્ટ શીટ ઓફ ફોર નેક્સ્ટ યર એન્ડ સ્ટેટમેન્ટ ઓફ ટેન્ડર શીટ are very important and frequently asked in examination. હવે આ ચેપ્ટરની અંદર તમને એક્ઝામમાં એસ્ટિમેટેડ કોસ્ટ શીટ અને કે ટેન્ડર કોસ્ટ એ તમને એક્ઝામમાં ફ્રિકવન્ટલી આવે છે, પૂછાય છે. આના જ સમ આપણે કેલ્ક્યુલેટ કરવાના હશે, એટલે એ કરશું આપણે. While preparing estimated cost sheet for coming year, alterations and changes as given in the question must be strictly followed. હવે તમારે એસ્ટિમેટેડ કોસ્ટ શીટ માટે જે તમને આપ્યું હોય ક્વેશ્ચન્સમાં એડજસ્ટમેન્ટ્સ જે આપ્યા હોય એસ્ટિમેટેડ કોસ્ટ શીટમાં, એને સ્ટ્રિક્ટલી ફોલો કરવાનું છે. એ પ્રમાણે તમારે એસ્ટિમેટેડ કોસ્ટ શીટ બનાવવાની છે. Remember, variable expenses remain constant per unit and total it varies. And fixed expenses varies per unit and in total it does not vary. Means કે આપણે જે વેરિયેબલ એક્સપેન્સીસ હોય એ તમારે પર યુનિટ કોન્સ્ટન્ટ રહેશે, ટોટલ એનો ચેન્જ નહીં થાય. અને ફિક્સ્ડ એક્સપેન્સીસ હોય તો એમાં ટોટલ ચેન્જ થશે, પર યુનિટ ચેન્જ નહીં થાય. આ કેવી રીતે કે તમને જો ક્વેશ્ચનમાં કંઈ સ્પેસિફિક ન કીધું હોય અને તમારે વેરિયેબલ એક્સપેન્સીસ હોય તો એમાં પર યુનિટ તમારે સેમ રાખવાના અને
ટોટલને ચેન્જ નહીં કરવાનું, એમ કે ટોટલને ચેન્જ કરવાનું. અને ફિક્સ એક્સપેન્સીસ હોય અને એમાં કંઈ ક્વેશ્ચનમાં ન આપ્યું હોય એડજસ્ટ કરવાનું, તો તમારે ટોટલ સેમ રાખવાનું અને પર યુનિટને ચેન્જ કરવાનું. હવે આપણે હજી એક વસ્તુ જોઈ લઈએ. આ તો નહીં છે આપણા ડાયરેક્ટ લેબર, ડાયરેક્ટ મટીરિયલ અને ડાયરેક્ટ એક્સપેન્સીસ. આ તો નહીં વેરિયેબલ છે. ફેક્ટરી ઓવરહેડ્સ છે, ઓફિસ એન્ડ એડમિનિસ્ટ્રેટિવ ઓવરહેડ્સ છે, કે પછી સેલિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓવરહેડ્સ છે. એમાં તમને સ્પેસિફિકલી કીધું હશે કે આટલા પર્સન્ટેજ તમારા ફિક્સ્ડ છે ને આટલા વેરિયેબલ છે, એ આપણે જોવાનું. તો જો વેરિયેબલ હોય અને ક્વેશ્ચનમાં કંઈ ન કીધું હોય તો આમાં એઝ્યુમ કરીએ આપણે પર યુનિટ 20 છે, તો આમાં પર યુનિટ 20 લઈને આ યુનિટ પ્રોડ્યુસ જેટલા આપ્યા હોય એની સાથે મલ્ટીપ્લાય કરીને અહીંયા આપણે અમાઉન્ટ લખશું. બટ ફિક્સ્ડ એક્સપેન્સીસ હોય ને કંઈ ન કીધું હોય અને અહીંયા ટોટલ 2000 આપ્યું હોય, એઝ્યુમ કરીએ છીએ આપણે અત્યારે, તો આમાં ટોટલ 2000 જ રાખવાનું અને યુનિટ પ્રોડ્યુસ સાથે ડિવાઈડ કરીને આપણે અહીંયાની અમાઉન્ટ મળશે. સો આ એક વસ્તુ આપણે યાદ રાખવાની છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે કે વેરિયેબલ એક્સપેન્સીસ હોય તો એનો પર યુનિટ કોન્સ્ટન્ટ રહે અને ફિક્સ એક્સપેન્સ હોય તો ટોટલ સેમ રહે આપણને. નેક્સ્ટ છે સમ ઇમ્પોર્ટન્ટ આઇટમ્સ ટુ નોટ. હવે આપણે નોટ કરવાનું છે, જોઈ લેવાનું છે કે કાઉન્ટિંગ હાઉસ સેલેરી છે તો એ ઓફિસ એક્સપેન્સમાં આપણે